नमस्कार खेड मित्रों, हूँ आप मित्र दिनेश कठिकिया। माय खेड चैनल में आपनो हार्दिक स्वागत है। मित्रों आज बात करवाई है कि जीरु ना पाक अपने जो जीरु वावता हो ते जो तो निंदावन उगत हो लाबू पान उगत हो गोर पान उगत हो तो एना आप शू करूँ पेंडी मिथालीन जी आए 30% ईसी पी ई सीवाय साठवा तब जो तो पेंडी मिथालीन 38.7% सीएस बराबर आ बड़ी पेंडी आती हो तो उपयोग आप क्यों करव जो उपयोग तो बधा करता हो क्यारे आपणे करो एनो योग्य समय शू तो जीरु नु वावतर तमे करो क्यारा बांधीने कर्युं होय एटले के साटीने करता होय अथवा तो ऑटोमेटिक थी वायु होय पछी तमे जो तो उभा धोरिया आडा धोरिया आपणे नाखता होय बराबर तो एने आपणे पावडी थी अथवा तो दंताळी थी बांधी देवी कम्प्लीट थई गया अने एम थाय हवे आमां पाणी जवानुं बाकी छे ई समये घणा खेडूत मित्र तमे जो तो 70-80% मित्रो बासळी साटता होय પછી 20-30% ખેડૂત એવો હોય કે એમની પાસે ટાઈમ ન હોય રાત્રે પાણી આવતું હોય તો એ પેંડી આપણે જો તો પાતા હોય તો પહેલા આપણે પાવાની વાત કરવી કે જે 30% પેંડી મિથાલીન જે આવે બરોબર 30% પેંડી મિથાલીન ઈસી એટલે કે આ તમે જુઓ તો નાગાર્જુન કંપનીનું આ બાસાલીન અને હાદી ભાષામાં આપણે બાસાલીન કહેવાય કે આને પેંડી મિથાલીન 30% ઈસી આપણે બાસાલીન કહે છે બરોબર તો આમાં ખડ ક્યુ ન ઉગે तो के कार्यू खारियु खूतेलू मणसू सामो एटले के लांबू पान कहता हो पट्टी पान कहता हो तो आनी ई न उगे बराबर पछी तमारे गोर पान जे उगतु होय साथे साथे तो एमा गोर में हाटोड़ा हाटोड़ी लूणी दूधी तांदर जो चील बड़ेलो बराबर आटलू खड़े उगत हो शू बाकड़ो केव घणु उगत हो अपने जी आ ऑक्सी फ्लोरोफेन जे रही एटले के अदामानी जे गली गण रही आ मैं जे गोर पान कीधा एटलू रोके तो मित्रों तमारे आ बासाली अने आ अंदर मिक्स करी अने हलाई नाखवानी एटले तमारे गोर पान अने लांबू पान बने आवी गयुं बराबर तो आ तमे जुओ आ पेंडी ईसीवाय तमे जुओ तो टाटा पेनिडा आवे है पछी जीएसपी कंपनी में पेंडी फिक्स आवे यूपीएल में दोस्त आवे एवी घणी बधी सारी एवी कंपनी नुं आपणे पेंडी लई लेवुं एवुं नथी के मैं तमने बतावी के आ लेवुं आ सीवाय सारुं एवुं गोल तमने मळतुं होय ऑक्सी फ्लोरोफेन तो ई पण तमारे लई लेवुं तो इमा मित्र शू करवानो क्यां पाणी चालू करवानो एटले मैं जे तमने कीधु आ एक डब्बो अने अंदर 100 ग्राम गोल ई आपणे पतराना डबलामां के बीजा कोई पण डबलामां आपणे नाखता होय तो एमां आपणे जावा देवानुं तो एनुं माप शू राखुं मित्रों तो कंपनीनुं माप तमे जुओ तो एक एकरे एक लीटर कहे अने आ गोल एक एकरे के 100 ग्राम बराबर पण आपणे जे एक एकर एटले के 2.5 वीघा बराबर 2.5 वीघा की जगह आप 3 वीघा वधे 3.5 वीघा लगन में तब आप तो बहु वांधो न आए जो बहु निंदामण उगत हो तो आप माप थी नापी ए निंदामण ओछू उगे पछी तमे जरूर थी जादू तमे पियत आपो पियत करो वीघा वधता जाय 3.5-4-5 होय तो जे रिजल्ट आए एमां अपडाउन थाय रिजल्ट ओछू आए ई सीवाय रिजल्ट में अपडाउन आए केवी रीते मानो के पाणी एक खूणे आवतु होय दाखला तरीके आ खूणे आवतु होय अने पाणी ठेठ जाय त्यां हाउ मिचाड़े छेले लास्ट में जे क्यारे अहीं जातुं होय तो पेंडी जे रही ए तमे जुओ तो धोरिया में अमुक टका बेई जाती होय तो छेला क्यारा में पूरेपूरू पहोंचे नहीं एटले रिझल्ट में अपडाउन मळे पछी तमारुं पीएच थई जाय अने पाणी बंद थई जाय पछी तमे धोरियो जोजो पीरो थई जाय एमां आगळनुं जे होय मोटुं जे डब्बो मूक्यो होय ई आखो पीरो होय जम जम नीचे जाता जाय थोड़ू थोड़ू ओछू पीरुं होय पण ई पूरी पोगे ने तो आपणे शुं करवानुं एना माटे डब्बा ने बे आठडावा बे आठडावा डब्बो फेरवी नाखवानो जे पाणी आपणे पाईए छीए बराबर बे आठडावा फेरवी नाखवानो एटले के पूरुं तमारुं जे पेंडी मिथालीन अने गोल जे नाखेलुं छे ए तमारा जीरानां क्यारामां पहोंचे एटले निंदामण न उगे जो आग डब्बो राखेलो होय छे अने तमे एकर लीटर अने 100 ग्राम अहींथी घाटी पड़ी छे तो पण रिझल्टमां क्यावर आवे ओछू आवे अथवा वधारे वधारे तो न ज आवे ओछू ज आवे बराबर तो ई थे पावानी बासाळीनी वात पछी घणा मित्रों साटता होय के भाई आवा कोण धंधा करे के छे बे आठडावा फेरावाना एमां धोरियम बे जाय पूरेपूरू रिझल्ट न आवे तो एना माटे तमे जुओ तो साटवानी बासाळीन आवे एटले के पेंडी मिथालीन 38.7% सीएस फॉर्म्युलेशन तो एमां तमे जुओ तो यूपीनो डोस सुपर पछी पेनिडा ग्रांडे पछी तमे जुओ तो बीएसएफ स्टॉम्प एक्स्ट्रा એવી અલગ અલગ ઘણી બધી કંપનીમાં પછી તમે જીએસપીમાં જુઓ તો પેન્ડી રીચ આવે તો આ બધી સાંટવાની બાસાલી થઈ તો એમાં તમારે કોઈ ગોલ ગોલ નાખવાની જરૂર ન પડે એટલે કે ઓક્સી ફ્લોરોફેન નાખવાની જરૂર ન પડે એમાં તમારે લાંબુ પાન અને ગોળ પાન બંને આવી જાય આગળ મેં જે વાત કરી લાંબુ પાન એટલે કે પટ્ટી પાન જે આપણે કહેતા હોય
तो कार्यो खार्यो खोतेलो मणसू हामो ई शिवने तमे गोरपान में हाटोड़ो हाटोड़ी लोणी दूधी तांदर जो चेल बड़लो आटला जे लींदामण उगता होय साठवानी बासाली थी उगता नथी। तोला डबो फेरवानी झंझट मती जे बासाली साठी दो एटले के जे मैं आगळ वात करी थी के हमे आमा पाणी नी ज वात छे आपणे बांधी दीधो पावड़ो दंतारी थी जे पण बांधता होय पछी एने कोई हरी करवा नथी क्यारा ने बरोबर खाली बासाली ने आपणे साठी देवानी ने पाणी आवा देवानुं। तो खड़ी पित्रो आनो तमने बेनिफिट एटले आनो लाभ शुं तमारे के साठवानी बासाली थी के आजे माने तमे साठी दीधी अने एने 8-9 दिवस सुधी में हरू हरू तमे पाणी आपो अथवा पाणी हरू हरू आवतुं होय એમ પીતું જતું હોય હરું હરું તો પણ ચાલે એટલે 10 દિવસ સુધી તમે આમાં પાણી આપો તો પણ મિત્રો તમારે રિઝલ્ટ ઈને ઈ જ આવે પછી 10 દિવસથી ટપે 11-12-13 દી એમ વધતા જાય એમ રિઝલ્ટ થોડું અપડાઉન થતું જાય એટલે કે ઓછું થતું જાય અને ઘણા ખેડૂત મિત્રો હજી ખબર નથી તો બાસાલી સાંટતા હોય તો પાસી પાણી સાંટતા હોય પાસી પાણીને આગળ સાંટું જવાનું સાંટેલા ઉપર હાલ્યું જવાનું રિઝલ્ટ તો તમારે મળશે પૂરેપૂરું રિઝલ્ટ મળશે। આગળ આવ્યું જવાનું સાંટેલું એની માથે બૂટ પહેરાય કે ચપ્પલ હોય કે ઉઘાડા પડી ગયું હોય તો આવ્યું જવાનું પાછી પાણી સાંટવાનું નહીં બરોબર એવી રીતે આનું રિઝલ્ટ મળશે। પછી બીજું હવે દિનેશભાઈ કહી તો દીધું કે આ તમે બાસાલી સાંટશો એટલે એક પણ દાણો નહીં ઉગે એટલે કે ખડ ઉગશે નહીં તો એવું નથી કંપની અને હું એક કંઈ નથી કહેતા કે તમે બાસાલી સાંટી દો અથવા તો પહી દો નિંદામણ ઉગશે નહીં। અમુક નિંદામણ તો એવું હોય કે તમે પાવો સાંટો તોય ઉગે અને જે મેં બોલ્યો ઈ નિંદા પણ નિંદામણ પણ ઉગે તમે પહેલી હોય સાટેલી હોય તોય ક્યારે ઉગે માનો કે તમે જે પડામાં જીરાનું વાવેતર કર્યું અથવા તો અન્ય કોઈ શિયાળું પાકનું વાવેતર કર્યું પણ એમાં તમે ચોમાસામાં બિયારણ પૈકું છે એટલું તમારા પડામાં બિયારણ અસંખ્ય હે બરોબર તો એમાં થોડું જાજું તો ઉગવાનું કંપની કે હું એમ નથી કહેતી કે તમે સાટ દીધેલો દાણો ઉગે જ નહીં તો ઘણા ખેડૂત મિત્રો આરુના પીર હોય કે આરુડા હોય ભલે પાઈક કોઈ જવા દો ને બાસાલી આવે સાટી દઈશું તો પહી દઈશું તો એ ખડ જીરામાં નહીં ઉગે બરોબર તો એવું નથી તમારે ખતરો કરવો હોય તો એવો કરવાનો કે તમારી પાસે 2 એકર 5 એકર 50 એકર જેટલા એકર હોય એટલા એક આડડાના 2-3 ક્યારામાં બાસાલી પાવાની નહીં અને સાટવાની નહીં એમાં એમનેમ નકરું પાણી પાઈ દેવાનું અને બીજામાં તમારે બાસાલી પાતા હોય તો ભલે અને સાટતા હોય તો ભલે એમાં પાવાની અથવા તો સાટતા હોય તો સાટવાની પછી તમને ખબર પડે કે જ્યાં બાસાલી પઈ નથી અને સાંટી નથી અહીંયા નિંદામણ કેટલું ઉગ્યું અને જ્યાં પઈ છે અને સાંટી છે અહીંયા કેટલું ઉગ્યું એટલે તમને ખબર પડે કે તમારી પ્યાંડી જે તમે લાયા હો બાસાલી તમે જે લાયા હો અથવા ગોળ જે લાયા હો એને કેટલા ટકા રિઝલ્ટ આપ્યું કેટલું રિઝલ્ટ આવ્યું એ તમને ખબર પડે બાકી તમે બાકી નહીં મૂકો તો તમને ખબર નહીં પડે તમે બાકી નહીં મૂકો ને બાસાલી પાસો અથવા સાંટશો એમ કે આમાં તો મેં પઈ હતી સાંટી હતી તોય ભલે મને ખર તો એની મને બહાટી લેતું ઉગ્યું બરોબર આમાં ચમ ગણું કે બાસાલી લાગી કે ન લાગી લાગી હોય પણ તમારા પડામાં નિંદામણના બીજ એટલા બધા અસંખ્ય હોય તો અમુક ટકા તો ઉગવાના જ તો મેં કીધું એ વખતરો કરી લેવાનો એટલે તમે કંપનીને પણ દોષ નહીં આપો અને જે અગ્રોવાળા પાસે લાયા એને પણ તમે દોષ નહીં આપો કે ભાઈ તારી બાસાલી ખોટી હતી કે કંપનીની બાસાલી ખોટી હતી તમે નહીં કહો 2-3 ક્યારામાં બાસાલી પાવાની નહીં અને સાંટવાની નહીં એટલે તમારે અખતરો થઈ જાય કે બાસાલીને એટલે કે પ્યાંડીએ શું કામ આપ્યું। તો આ હતી આપણે જીરામાં આપણે બાસાલી ક્યારે આપવી એનો સમય શું ક્યારે આપવી બરોબર પછી બીજું મિત્રો કે આ વિડીયો જે બનાવી શિવનો જો પછી ટાઈમ મળશે તો શિયાળુ બિયારણને આપણે કયો પટમાર હોય ફટાફટ આપણે વિડીયો બનાવીને આપશું એટલે કે હવે ટાઈમ આનો થતો જાય આનો વિડીયો વહેલો બનાવ્યો હોય તો ખેડૂત મિત્રો જ્યારે વાવવાનો સમય આવે ત્યારે અમુક ટકા ભૂલી જાય અને અમુક ટકા જે વાર હોય તો અમુક ઘણા ખેડૂત મિત્રો વિડીયો જોવે ને એ કે હાલો ને એ સમય જોઈ લઈશું પછી ભૂલી જાય અને બધું ઊંટડીથી નાખે ઊંધું પછી માનો કે તમે પ્યાંડી પય ગોળ પય બાસાલી સાંટી અને સત્તા નિંદામણ ઉગ્યું બરોબર ગોર પાન ને લાંબુ પાન તો એની પણ દવા આવે છે મૂંઝાવવાની કોઈ જરૂર નથી પણ બને ત્યાં સુધી અત્યારે આપણે નિંદામણ ઉગવા દેવાનું નથી એટલે કે જેથી કરીને જ્યારે ઉગી ગયું હોય જીરું ને આપણે ઉપરથી દવા સાંટવી ગોર પાનની તો ગોર પાનની દવા જે તમે સાંટો એટલે 8-10 દિવસ તમારું જીરું પાછું પડી જાય ભલે બરે નહીં પણ પાછું પડી જાય એટલે ખાખ જ 8-10 દિવસ તો આપણે અત્યારે જ નિંદામણ ઉગવા દેવાનું નથી પછી ઈ શિવાનું પટ્ટી પાનનું પણ દવા આવે છે કે એ કદાચ તમારે ઉગ્યું હોય તો એમાં જીરું પાછું નથી પડતું અને તમારે લાંબા પાનનું નિંદામણ એટલે કે પટ્ટી પાન જે કહેતા હોય એ મરી જાય અને જીરું તમારું ઊભું રહે તો એની પણ દવા આવે છે અને બંને મિક્સ પણ આવે છે અને અલગ અલગ પણ આવે છે। તો મિત્રો આપણે એ ઝંઝટમાં જવું જ નથી બરોબર તો આપણે અત્યારે શરૂઆતમાં જ ઉગવા નથી દેવાનું એટલે જીરું ઉગે સારું
નિંદામણ ન હોય એટલે ખોરાક પણ ઝડપી લે અને જીરુંનો સોડો પણ સારો થાય. તો ખેડૂત મિત્રો આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો અને વિડીયો જોતા જોતા જાઓ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવી ભૂલતા નહીં. નમસ્કાર.